ભાવનગરના ઉમરાળા નજીક ચોરીની ઘટના બની છે, જેમાં ખાનગી બસમાં મુસાફરનું રોકડ પૈસા અને ઘરેણા ભરેલું પર્સ ચોરી મહિલા ફરાર થઈ હતી, જે કુલ 4 લાખના ઘરેણા સાથે ઝડપાઈ છે. ત્યારે ઉમરાળા ટીંબી ગામ નજીક ખાનગી બસમાં મુસાફરી કરતી મહિલાની નજર ચૂકવી રોકડ રકમ સહિત કુલ 4 લાખની વધુના ઘરેણા લઈ ફરાર થઈ ગઈ હતી, જેને ઉમરાળા પોલીસે ગણતરીના કલાકોમાં જ મહિલા આરોપીને ઝડપી લીધી છે. જ્યારે 4,20,000ના ઘરેણા સહિત 24,500ના રોકડ અને કુલ 4,44,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે પોલીસે જ્યોત્સનાબેન રમેશભાઈ વસાવા નામની મહિલાને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોતાના ચોરીની બનાવમાં ફરિયાદી ગીતાબેન ભીંગરડિયા કે જેઓ સુરતથી ટીંબી ખાતે એક પ્રાઇવેટ ટ્રાવેલમાં બેસી અને આવવા માટે રવાના થયેલા હતા, તેઓ જ્યારે ઉમરાળા પહોંચ્યા ત્યારે એમનું એક પર્સ કે જેની અંદર રોકડ રૂપિયા તેમજ દાગીના મૂકેલા હતા, એ પર્સ છે એ ચોરી થઈ ગયાની તેમને જાણ થતાં તેઓએ તાત્કાલિક ઉમરાળા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક ગુનો નોંધી અને સદરૂ ચોરીનો ભેદ છે એ ઉકેલવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી આ સમગ્ર ચોરીનો જે ભેદ છે એ ઉકેલી કાઢ્યો હતો.